નમસ્કાર મિત્રો, હું છું દશરથ વાલ્મીકી અને મારી YouTube ચેનલ દશરથ વાલ્મીકી ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મારી ઇન્સ્ટાગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવા વિનંતી. મિત્રો, આજે આપણો વિડીયો છે કે યુટ્યુબનું થંબનેલ કેવી રીતે બનાવી શકાય. મિત્રો, યુટ્યુબનું થંબનેલ બનાવવા માટે આપણે પિક્સેલ લેબની જરૂર પડશે. આ એપ્લિકેશનની તો એમાં જઈશું આપણે પિક્સેલ લેબની અંદર. મિત્રો, અહીંયા 3 ડોટ ઉપર ઓકે કરીશું. અહીંયા ઇમેજ સાઇઝમાં ઓકે કરીશું. અહીંયા કસ્ટમમાં ઓકે કરી અહીંયાથી યુટ્યુબ થંબનેલ ઓકે કરીશું. અહીંયા ઓકે કરી દઈશું. તો મિત્રો, આ યુટ્યુબની થંબનેલ સાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો, અહીંથી આ ડિલીટ કરી દઈશું અને અહીંયા પ્લસ ઉપર ઓકે કરી ફ્રોમ ગેલેરી. મિત્રો, અહીંયાથી તમે ગમે તે તમારો ફોટો લઈ શકો છો. હું અહીંયાથી એક ફોટો લઈ લઉં છું. ઓકે કરીને આલ્બમમાં તમે અહીંથી ડાયરેક્ટ આલ્બમમાંથી પણ લઈ શકો છો. ઓકે. મિત્રો, અહીંયાથી આ સ્ક્રોલ કરીને તમે આ રીતનું કરી શકો. પછી અહીંયા આઇકન ઉપર ઓકે કરીને અહીંયાથી લોક કરી શકો છો. લોક કરવાથી મિત્રો તમારો ફોટો છે ને ક્યાંય હલશે નહીં. મિત્રો, તમે અહીંયાથી ટાઇટલ લખી શકો છો. મિત્રો, પણ હું અહીં સ્ટાઇલિશ ફોન્ટ લઈશ, એટલે મિત્રો અહીંયાથી હું જઈશ યુનિકોડ પેડની અંદર. અહીંયાથી તમે લખી શકો છો તમારા સ્ટાઇલિશ ફોન્ટ. તો મિત્રો, હું લખેલો વિડીયો સ્પીક કરી દઉં છું. થઈ ગયું છે, તો હું અહીંયાથી આની કોપી કરી લઉં છું અને જઈશું પાછા પિક્સેલ લેબની અંદર. અહીંયા પેસ્ટ કરીશું તો આવી રીતનો કોડ આવશે. અહીંયા ઓકે કરી દઈશું. અહીં ક્લિક કરીને ફોન્ટ ઉપર જઈશું. માય ફોન્ટ અહીંયાથી તમે તમારે ફોન્ટ સિલેક્ટ કરી શકો છો. તમારા સિલેક્ટ કરી લીધા મેં ફોન્ટ. હવે થોડા તો અહીંયાથી તમે કલર સિલેક્ટ કરી શકો છો. તમે જેવું સિલેક્ટ રાખવું એવું કલર. અહીંયા સ્ટોપ ઇનેબલ કરીશું આપણે. વ્હાઇટ કરી દઈશું. અહીંયા તમારે
શેડો ઇનેબલ કરીશું. કલરમાં તમે ચેન્જીસ કરી શકો છો તમારે જેવો. તો મિત્રો તમે આવી રીતે યુટ્યુબનો થંબનેલ બનાવી શકો છો. અહીંયા કંઈ સેવ ઇમેજમાં ઓકે કરીશું. તો મિત્રો આપણી થંબનેલ સેવ થઈ ગઈ છે.